विविध मनोवैज्ञानिको आपेली व्याख्याओनो अभ्यास कर्यो हतो। हवे ए व्याख्याओने समझ्या बाद एनाथी आगळ आपणे बुद्धिनुं स्वरूप समझीए। बुद्धि अंगे जुदा जुदा मनोवैज्ञानिको दर्शावेल व्याख्याओने आधारे बुद्धिनुं स्वरूप नीचे मुजब दर्शावी शकाय। ए विभिन्न बोधात्मक मानसिक शक्तिओनो सरवाळो। पेलो मतो छे बुद्धि एटले विभिन्न बोधात्मक मानसिक शक्तिओनो सरवाळो। बुद्धि विभिन्न बोधात्मक मानसिक क्षमता के शक्तिनो सरवाळो छे। तर्क विचारणा कल्पना निर्णय क्षमता वगैरह बुद्धिना पासा छे। बुद्धिना पासाओ क्या क्या छे? बुद्धिना पासे से तर्क करवो, निर्णय क्षमता अने कल्पना के जेनाथी मानवी नवू नवू सर्जन करे छे। तर्क क्रिया द्वारा, कल्पना द्वारा अने पोतानामां रहेली निर्णय शक्ति के जे बुद्धि छे ए निर्णय क्षमति आ मानसिक पासाओना परिणाम मानवी छे ए मानवी मां बुद्धिनु वधारे ने वधारे वसो वधारे ने वधारे खिले छे। जेना कारणे ते वधारे ने वधारे निर्णय लई शके छे। आथी कही शकाय के बुद्धि एक समग्र लक्षी मानसिक शक्ति छे। एक समग्र लक्षी के बधाने आवरी ले छे। तर्क ने आवरी ले छे, विचारणा ने आवरी ले छे, कल्पना ने आवरी ले छे, निर्णय क्षमता ने आवरी ले छे। समग्र लक्षी कीधुं छे के समग्र लक्षी मानसिक शक्ति छे। त्यारबाद बीजुं स्वरूप छे अमूर्त रीते तर्क करवानी क्षमता। बुद्धि अमूर्त रीते तर्क करवानी क्षमता छे। अमूर्त तर्क के चिंतन एवी मानसिक क्षमता छे जेनी मददथी व्यक्ति अमूर्त बुद्धिनी मददथी व्यक्ति शुं करी शके छे? तो के अमूर्त मानसिक शक्तिनी मददथी व्यक्ति शाब्दिक गाणितिक वैज्ञानिक नियमोने सरळताथी समझी शके छे। अमूर्त बुद्धि क्षमताना कारणे व्यक्ति शाब्दिक गाणितिक अने वैज्ञानिक नियमोने सरळताथी समझी शके छे। जेम के न्याय प्रमाणिकता सज्जनता एवा शब्दो छे जे मूर्त के आकृतिना स्वरूपमां दर्शावी शकाता नथी। न्याय छे, प्रमाणिकता छे के सज्जनता अने मूर्त शब्दो छे अने कोई पण प्रकारनी आकृति शक्य नथी। न्यायनी आकृति शक्य नथी, प्रमाणिकतानी आकृति नथी के सज्जनतानी आकृति नथी। पण आवा अमूर्त शब्दो अर्थ ने समझवानी क्षमता बुद्धि में छे। आपणे न्याय शब्द छे तो न्याय शब्द आवे तो आपणे तरत ख्याल आवी जाय के न्याय कोने कहेवाय, सज्जनता कोने कहेवाय अने प्रमाणिकता कोने कहेवाय। एनी चोक्कस आकृति नथी पण आपणामां रहेली अमूर्त बुद्धिना परिणामे आपणामां जे अमूर्त बुद्धि रहेली छे आ अमूर्त बुद्धिना परिणामे आपणे आ शब्दोने सरळताथी समझी शकीए छीए। त्यारबाद समस्या उकेल मेळवानी क्षमता। बुद्धि वडे आपणे समस्या उकेल मेळवानी क्षमता मळे छे। आपणे कोई पण स्थळ पर जता होय, साइकल बाइक लईने હવે એ અચાનક ખરાબ થઈ ગયો હોય તો આપણે આપણામાં રહેલી બુદ્ધિના કારણે આપણે એ બાઇક કે સાયકલ કે કાર માં શું વાંધો છે એ જાણી અને કારીગરને બોલાવી અને આપણે સારું કરાવી શકીએ તો એ આપણામાં રહેલી બુદ્ધિ ક્ષમતાના પરિણામે એ બને છે। કે બુદ્ધિ વડે વ્યક્તિ આંતરસુદની મદદથી સમસ્યાનો ઉકેલ મેળવી શકે છે, સમસ્યાના ઉકેલ માટે પૂર્વ અનુભવનો લાભ પ્રાપ્ત કરી શકે છે। હવે સમસ્યાનો ઉકેલ મેળવવા માટે શું કરવું પડે કે એને જે પહેલાના અનુભવો થયા હોય કે પહેલા બાઇક ખરાબ થઈ ગઈ હોય
હવે પેલા ભાગ ખરાબ થઈ હોય તો ક્યાં કારણે ખરાબ થઈ ગઈ છે કે એમાં પેટ્રોલ ફૂટ્યું છે કે પ્લગની ખરાબી છે પેટ્રોલમાં કચરો આવી ગયો છે કાર્બ્યુરેટરમાં કચરો આવી ગયો છે ગાડીમાં પંચર પડી ગયું છે આવી કોઈ પણ સમસ્યા થઈ હોય અગાઉ તો એ અગાઉના પૂર્વ અનુભવના કારણે બીજી વખત આવી કોઈ ઘટના બને છે ત્યારે એ અગાઉનો પૂર્વ અનુભવ કામે લગાડે છે પૂરો અનુભવ લાભ પ્રાપ્ત કરી શકે છે મહાવરા તાલીમ કે અનુભવમાંથી શીખેલા વર્તનને વધારે અસરકારક બનાવી શકે છે એના કારણે આપણું વર્તન વધારે સમસ્યા ઉકેલ માટે અસરકારક બને છે ત્યારબાદ ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ અને નિર્ણય લેવાની ક્ષમતા બુદ્ધિને કારણે વ્યક્તિ ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ કરે છે ઉદ્દેશ્ય જે ધ્યેય નક્કી કર્યું હોય છે એ ધ્યેય લક્ષ્ય સુધી પહોંચવા માટે બુદ્ધિની જરૂર પડે છે વ્યક્તિએ કોઈ પણ પ્રકારનો ધ્યેય કોઈ પણ પ્રકારનું લક્ષ્ય નક્કી કર્યું હોય આ લક્ષ્ય કે ધ્યેય પાર પાડવા માટે બુદ્ધિની આવશ્યકતા જરૂર પડે છે જીવનના વાસ્તવિક ધ્યેયો નક્કી કરવામાં વાસ્તવિક ધ્યેયો મિત્ર એક શબ્દ અહીંયા વાપર્યો કાલ્પનિક ધ્યેયોને જીવનના વાસ્તવિક ધ્યેયો પૂર્ણ કરવા માટે બુદ્ધિ કામે લગાડે છે કાલ્પનિક ધ્યેય કોને કહેવાય કે આપણે અવારનવાર ટેલિવિઝન ઉપર જોતા હોય કે સ્પાઇડરમેન નું કોઈ કાર્ટૂન જોતા હોય કે કોઈ પિક્ચર જોતા હોય એવા હવે એમાં સ્પાઇડરમેન હાથમાંથી જાળી કાઢી અને દિવાલ ઉપર ચોંટી જાય છે તો એ કાલ્પનિક કહેવાય એ ક્યારેય શક્ય નથી એ કેવું કહેવાય હવે આપણે એવું ધ્યેય રાખીએ કે હું પણ સ્પાઇડરમેન ની જેમ ઉડું તો એ કાલ્પનિક ધ્યેય કેવું કહેવાય અને આવો કાલ્પનિક ધ્યેય ક્યારેય પરિપૂર્ણ થતું નથી વાસ્તવિક ધ્યેય પૂર્ણ થાય છે કાલ્પનિક ધ્યેય પૂર્ણ થતું નથી કે વાસ્તવિક ધ્યેય કે મારે પણ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ જેવું મિસાઇલ મેન થવું છે કે મારે પણ મિસાઇલો બનાવી છે તો એ ધ્યેય તમારો પૂર્ણ થઈ શકે જો એની પાછળ મહેનત કરો તો પણ ક્યારે કાલ્પનિક ધ્યેય તમારા પૂર્ણ થઈ શકતા નથી એટલા માટે એક શબ્દ વાપર્યો છે કે તમારા વાસ્તવિક ધ્યેયોને પૂર્ણ કરવા માટે બુદ્ધિ કામે લાગે છે વાસ્તવિક ધ્યેય નક્કી કરવામાં પરિસ્થિતિની યોગ્ય રીતે અર્થઘટન કરવામાં અસરકારક રીતે તર્ક કરવામાં જીવન વ્યવહારમાં સામાન્યથી માંડી વિશિષ્ટ કાર્યો કરવામાં અને નિર્ણયો લેવામાં બુદ્ધિ મદદરૂપ થાય છે કે આપણા જીવનના જે પરિસ્થિતિમાં યોગ્ય નિર્ણય લેવો અસરકારક રીતે કાર્ય કરવું કે પછી જીવન વ્યવહારના સામાન્યથી માંડી અને જટિલ પ્રકારના નિર્ણયો લેવામાં આપણને બુદ્ધિ ખૂબ અગત્યની છે કે આપણા જીવનમાં ઘણા બધા સામાન્ય નિર્ણયો હોય આ સામાન્ય નિર્ણયોથી માંડી અને જટિલ નિર્ણયો કે લગ્ન સંબંધી નિર્ણયો બાળકના અભ્યાસ સંબંધી નિર્ણયો હોય કે પછી કોઈ પણ સ્થળ ઉપર નોકરી ઉપર જવાના નિર્ણયો હોય આ દરેક નિર્ણયો લેવામાં આપણી આપણી બુદ્ધિ કામે લાગે છે આપણે આપણી બુદ્ધિનો ઉપયોગ કરીએ છીએ કે મારે મારા બાળકને કઈ શાળામાં બેસાડવું કેવો અભ્યાસ કરાવવો દસ પછી મારે મારા બાળકનો કેવો અભ્યાસ કરાવવો સાયન્સમાં મોકલવું ડિપ્લોમા મોકલવું આર્ટ્સમાં મોકલવું કે કોમર્સમાં મોકલવું આ દરેક નિર્ણયો સામાન્યથી માંડી અને જટિલ જટિલ એટલે કે અઘરા પ્રકારના નિર્ણયો આ જટિલ નિર્ણયો લેવામાં આપણે આપણી બુદ્ધિ કામે લગાડીએ છીએ ત્યારબાદ વાતાવરણ સાથે સમાયોજન કે અનુકૂલન કરવાની ક્ષમતા સમાયોજન સાધવામાં કે અનુકૂળ થવા માટે બુદ્ધિ અગત્યની છે બુદ્ધિ વ્યક્તિને વાતાવરણ સાથે અસરકારક રીતે સમાયોજન કે અનુકૂલન કરવામાં મદદરૂપ બને છે બુદ્ધિ નવી નવી પરિસ્થિતિ કે કાર્ય અંગે બદલાતી જતી અપેક્ષાઓ સાથે અનુકૂળ થવાની શક્તિ રહેલી છે આપણે જ્યારે કોઈ અજાણ્યા વાતાવરણમાં જઈએ છીએ અજાણ્યા સ્થળ ઉપર જઈએ છીએ અજાણ્યા શહેરોમાં જઈએ છીએ ત્યારે એ શહેરોને અનુકૂળ
છતાં આપણે અનુકૂળ થઈએ છીએ, શહેરોના વાતાવરણને અનુકૂળ થઈએ છીએ, કે શહેરોના લોકો સાથે સમાયોજન સાથે છે, એટલે કે એની સાથે હળીમળી જઈએ છીએ, તો એ આપણી બુદ્ધિના કારણે. આપણામાં રહેલી જે બુદ્ધિ છે તે બુદ્ધિ આપણને લોકો સાથે સમાયોજન સાધવામાં અને પરિસ્થિતિ સ્થળ કે સમય સાથે અનુકૂલન સાધવામાં મદદરૂપ થાય છે. તો આ તો બુદ્ધિનું સ્વરૂપ. બુદ્ધિના સ્વરૂપમાં પાંચ મુદ્દાઓ, જેમાં પહેલો મુદ્દો હતો વિભિન્ન બોધાત્મક માનસિક શક્તિઓનો સરવાળો, બીજો મુદ્દો હતો અમૂર્ત રીતે તર્ક કરવાની ક્ષમતા, ત્રીજો મુદ્દો હતો સમસ્યાઓનો ઉકેલ મેળવવાની ક્ષમતા, ચાર ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ અને નિર્ણય લેવાની ક્ષમતા, અને પાંચમો વાતાવરણ સાથે સમાયોજન કે અનુકૂલન કરવાની ક્ષમતા. આ પાંચ મુદ્દાઓ જે છે, આ પાંચ મુદ્દાઓ બુદ્ધિ છે, એ બુદ્ધિના સ્વરૂપના છે, એટલે એ મિત્રો યાદ રાખવા જરૂરી છે. હવે આવતીકાલે પણ મેં ગઈકાલે પણ કીધું હતું અને હજી પણ કહું છું કે બુદ્ધિની વ્યાખ્યાઓ સાર ગુજરાતી જોડણી કોષ બિને અને સાયમને આપેલી વ્યાખ્યા, ટર્મને આપેલી વ્યાખ્યા, વેક્સરે આપેલી વ્યાખ્યા, ગાર્ડનરે આપેલી વ્યાખ્યા, સ્ટર્નબર્ગે આપેલી વ્યાખ્યા અને જેપી દાસે આપેલી બુદ્ધિ અંગેની વ્યાખ્યાઓ, આ દરેક વ્યાખ્યાઓ વિદ્યાર્થી મિત્રો તમારે લખીને પાકી કરવાની રહેશે. જય સ્વામિનારાયણ. હવે પછી જ્યારે આપણે આગળ મળીશું લેક્ચરમાં, ત્યારે આપણે સામાન્ય સંભવિતતાનો આલેખ અભ્યાસ કરીશું.